હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આજે આપણે સ્ટાન્ડર્ડ 8 મેથ્સ ચેપ્ટર નંબર 11 જેમનું નામ છે માપન, તેમનું સ્વાધ્યાય 11.2 નો ક્વેશ્ચન નંબર 9 જોવાના છીએ અને આ ચેપ્ટરનો લેક્ચર નંબર 15 છે. ઓકે, તો સરસ મજાનો વિડીયો આપણે ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 9 આપણી સમક્ષ આવી ચૂક્યો છે. જમીનથી ઉપર ઉઠેલ એક ઓટલો છે. જમીનની ઉપર ઉઠેલો એક ઓટલો, ખબર હોય ગામડામાં ભાભાવ છે, બાપા છે, તે ઓટલામાં બેઠા હોય બારે, એમ જમીન ત્યાં ઉપરની બાજુ ઉઠેલો આ ટાઈપનો કંઈક ઓટલો છે. તેની ઉપરનું સમતલ ચારે બાજુ અષ્ટકોણ આકારનું છે. આ જે સમતલ છે એ આવી રીતનું અષ્ટકોણ આકારનું સમતલ છે, જે આકૃતિમાં દર્શાવેલ છે. આ અષ્ટકોણીય સમતલનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો આ ચેપ્ટરમાં આપણે અષ્ટકોણના ક્ષેત્રફળનું સૂત્ર તો ભણ્યા જ નથી, તો અષ્ટકોણનું ક્ષેત્રફળ કેવી રીતના શોધવું? તો જોજો, આમાં શું કરશું તો કે આ અષ્ટકોણ છે, એની અંદર એક અહીંયા હું લાઈન કરી દઉં અને એક અહીંયા હું લાઈન કરી દઉં. ઓકે, આટલી વસ્તુ આવડે? તો કે હા. હવે જુઓ, આ એક ચતુષ્કોણ થઈ જાય, આ એક ચતુષ્કોણ થઈ જાય અને આ એક લંબચોરસ થઈ જાય. તો આ ત્રણેયનું અલગ અલગ ક્ષેત્રફળ શોધી લઈ એટલે આપણને આખા અષ્ટકોણનું ક્ષેત્રફળ મળી જાય. હવે આનું ક્ષેત્રફળ જેટલું થશે એટલું જ ક્ષેત્રફળ આ નીચેનાનું થઈ જશે. તો કે હા, અને આ લંબચોરસનું અલગથી શોધવું જોશે. તો આમાં આપણને માપ આપેલા છે. તો અહીંયા ઉપર આ લીટો કરીએ છીએ તો આ લંબાઈ છે આપણને 11 મીટર આપેલી છે અને જ્યારે આ વેધ છે એ 4 મીટર આપેલો છે. તો આના ઉપરથી આ પહેલા ભાગનું ક્ષેત્રફળ મળી જશે. ઓકે, હવે પહેલા ભાગનું ક્ષેત્રફળ જેટલું થયું હશે એટલું જ આ બીજા ભાગનું ક્ષેત્રફળ થશે. ઓકે, અને આ વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ શોધવા માટે આ લંબાઈ અને આ પહોળાઈ પણ આપણને આપેલી છે. તો ચાલો શોધીએ ક્ષેત્રફળ. તો સૌથી પહેલા આપણે શું કર્યું? વિભાજન કર્યું આકૃતિનું. તો કે આમાં વિભાજન કરીએ છીએ તો જોવો જોઈએ તો કે આ સમલંબ ચતુષ્કોણ મળે છે, આ સમલંબ ચતુષ્કોણ મળે છે અને આ એક લંબચોરસ મળે છે. તો લખશું એના ઉપરથી આપણે 2 સમલંબ ચતુષ્કોણ અને એક લંબચોરસ માં સમબાજુ અષ્ટકોણ નું વિભાજન કરતા. તો પહેલા આપણે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધીએ. તો આ પહેલું સમલંબ ચતુષ્કોણ છે તેમનું ક્ષેત્રફળ શોધીએ. આ પહેલું સમલંબ ચતુષ્કોણ, આ બીજું સમલંબ ચતુષ્કોણ અને આ ત્રીજું એક વચ્ચે થઈ જાય લંબચોરસ. તો લખશું એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શું થાય? 1/2 ગુણ્યા 2 સમાંતર બાજુનો સરવાળો. એક આ સમાંતર બાજુ, એક આ બીજી સમાંતર બાજુ, તો આ 2 સમાંતર બાજુનો સરવાળો. તો જોજો, આમાં ઉપરની બાજુનું માપ આપણને આપેલું નથી. તો જુઓ, આ બાજુનું માપ આપણને 5 મીટર આપેલું છે. તો આમાં એવું કહી શકાય કે આ તમામ બાજુનું માપ છે તે 5 મીટર જ છે. તો આ ઉપરની બાજુનું માપ પણ 5 મીટર થાય, કારણ કે સમબાજુ અષ્ટકોણ છે, તમામ બાજુ સમાન છે એટલે. તો આ એક બાજુનું માપ 11, એની જ સમાંતર બાજુ બીજી છે તેમનું માપ 5. તો અહીંયા 2 સમાંતર બાજુનો સરવાળો એટલે કે 11 + 5 કરી શકાય. અને ગુણ્યા જી વેધ એટલે કે આ ઊભો વેધ છે 4 મીટરનો, તે ગુણ્યા 4. તો ડાયરેક્ટ જ આપણે કિંમતો મૂકી દીધી. આમાં વધારે આપણે સૂત્રને એવું કાંઈ લખ્યું નથી. હવે આપણે જોતા જઈએ તેમનું સોલ્યુશન. તો આમાં પહેલાં કંઈ છેદ ઉડે? તો કે હા, 2 2 4 થાય એટલે છેદ ઉડી ગયો. ઓકે, 11 + 5 કેટલા થશે? 16. અને આ 16 + 2 18. સોરી, આના 16 અને અહીંયા ગુણ્યા 2 છે, વધતા 2 નથી, એટલે કે 16 2 32, એટલે કે 32 થશે. અને ક્ષેત્રફળ છે એટલે કે જે એકમ આવશે એની ઉપર વર્ગ લખશું. અહીંયા મીટર એકમ છે તો આપણે મીટર વર્ગ આવી રીતના લખવાનું થાય. હવે આ 32 કેટલાનું મળ્યું? તો કે આ ઉપરની બાજુ જે છે તેમનું આપણને ક્ષેત્રફળ 32 મળ્યું. ઉપરની બાજુનું ક્ષેત્રફળ જેટલું થાય તેટલું જ ક્ષેત્રફળ આ નીચેની બાજુનું પણ થાય. તો નીચેની બાજુનું પણ કેટલું આવશે? 32 મીટર વર્ગ જ આવે. તો કે હા. તો કે એકની જગ્યાએ આ પહેલું સમલંબ ચતુષ્કોણ અને આ બીજું સમલંબ ચતુષ્કોણ, એટલે કે એક નથી, કુલ 2 સમલંબ ચતુષ્કોણ છે. એટલે લખશું કે તેથી 2 સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 2 ગુણ્યા 32. 32 2 શું થશે? તો કે 64 મીટર વર્ગ. ચાલો, તો હવે આ 64 કેનું આવ્યું? તો કે આ ભાગ અને આ ભાગ બેયનું ભેગું થઈને 64 મીટર વર્ગ ક્ષેત્રફળ મળી ગયું. હવે બાકી રહીએ લંબચોરસ. તો
તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધીએ. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર આપણને ખબર છે સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર લંબાઈ છે 11 મીટર અને આ પહોળાઈ છે 5 મીટર. 11 ગુણ્યા 5, 11 5 શું થાય 55 મીટર વર્ગ. મીટર વર્ગ શું કામ તો કે ક્ષેત્રફળ કુલ શોધીએ છીએ એટલે. તો આ મળી ગયું આપણને લંબચોરસનું ક્ષેત્રફળ. આકૃતિમાં લખું છું બધાનું એમ આનું પણ લખી નાખીએ 55 મીટર વર્ગ. હવે શું કરવાનું તો કે આખા અષ્ટકોણનું ક્ષેત્રફળ આપ્યું હતું તો આ 64 એ આપણને આટલા ભાગનું અને આટલા ભાગનું ક્ષેત્રફળ મળી ગયું. આ ભાગનું ક્ષેત્રફળ 55 મળી ગયું એટલે 64 વધતા આ ભાગ એટલે કે 55. એવી રીતના આપણે સરવાળો કરી દેવાનો. આમ અષ્ટકોણનું ક્ષેત્રફળ બરાબર 64 વધતા 55 64 મીટર વર્ગ વધતા 55 મીટર વર્ગ. 64 વધતા 55 કરીએ તો 5 વધતા 4 9 અને 6 વધતા 5 11 એટલે કે 119 અને એકમ શું આવે ક્ષેત્રફળ છે એટલે મીટર વર્ગ. 119 મીટર વર્ગ. તો આ થઈ ગયો અહીંયા આપણો દાખલો પૂરો. આશા રાખું છું કે આ દાખલો તમે એકદમ વ્યવસ્થિત રીતના પ્રોપર રીતના શીખી ગયા હશો. જો તમને સમજાણો છે વિડીયો ગમ્યો છે તો ચોક્કસથી તમારે વિડીયોને લાઇક કરવાનું છે તથા સમજાણો છે કે નહીં તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવવાનું છે. તથા ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ દબાવવાનું છે. તથા તમારા ધોરણનો કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.